વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ 10 ના અગત્યના મુદ્દાની વાત કરવાના છીએ ધોરણ 10 ચેપ્ટર નંબર 6 ત્રિકોણ એની અંદર પ્રમેય આવે છે ત્રિકોણ ચેપ્ટર 6 ત્રિકોણ ની અંદર જે પ્રમેય આવે છે બોર્ડની પરીક્ષાની અંદર ફરજિયાત એક પ્રમેય પૂછાતો હોય છે માર્ચ 2020 માં પૂછાયેલ પ્રમેય ગુણાકાર 4 પ્રશ્ન નંબર 39 ગયા વર્ષે આ બોર્ડની પરીક્ષા પ્રમેય પૂછાયો હવે પ્રમેય 6.8 પાયથાગોરસનું પ્રમેય લખો અને સાબિત કરો બીજી રીતે પૂછાય અથવા બીજી કઈ રીતે પૂછાય તો કે ત્રિકોણમાં જો કોઈ એક બાજુનો વર્ગ બે બાજુઓના વર્ગના સરવાળા બરાબર હોય તો પેલી બાજુની સામેનો ખૂણો કાટખૂણો હોય આવી રીતે પૂછી શકે અથવા ત્રીજી રીત છે ત્રિકોણ ABC માં ખૂણો B કાટખૂણો હોય તો સાબિત કરો AC નો વર્ગ બરાબર AB નો વર્ગ વત્તા BC નો વર્ગ આ ત્રણ રીતના જુદી જુદી રીતના પ્રતિજ્ઞા આપે હોય છે પ્રમેય અને પરીક્ષામાં પ્રતિજ્ઞા કોઈ પણ એક હોય એના આધારે આપણે એનો સાબિતી આપવાની હોય છે હવે આ ત્રણ રીતના પ્રમેય પૂછાય છે પહેલી રીત બીજી રીત અને ત્રીજી રીત હવે આપણે એની સાબિતી લખીએ તો પહેલા આવે છે પક્ષ પક્ષની અંદર અહીંથી આટલો ભાગ જો અને તોની વચ્ચેનો જે ભાગ હોય એ પક્ષમાં આવશે જો અને તોની વચ્ચેનો ભાગ હોય છે પક્ષમાં આવશે અહીંયા લખ્યું છે ત્રિકોણ ABCમાં ખૂણો B કાટખૂણો છે આ પક્ષમાં ત્યાર પછી જે સાબિત કરવાનું હોય છે તે સાધ્યમાં આવશે સાબિત કરવાનું છે આપણે અહીંયા AC નો વર્ગ બરાબર AB નો વર્ગ વત્તા BC નો જે સાબિત કરવાનું છે સાધ્યમાં આવશે AC વર્ગ બરાબર AB વર્ગ વત્તા BC વર્ગ આ સાધ્યમાં ત્યાર પછી આવશે આકૃતિ એ ખૂણો બી કાટખૂણો છે બી ને સી આ થાય આકૃતિ ખૂણો બી કાટખૂણો છે એટલે બી ખૂણો કાટખૂણો આ કર્ણ આ બાકીની બાજુ હવે સાબિતી તો સાબિતીની અંદર પહેલા વેલા જે પક્ષની લીટી આપી છે તે ફરીથી તમે લખી શકો છો ત્રિકોણ ABC માં ખૂણો B કાટખૂણો હોય આ જે પક્ષમાં છે લીટી એ ફરીથી લખી શકશો પક્ષ ત્રિકોણ ABC માં ખૂણો B કાટખૂણો હોય પક્ષ પક્ષની લીટી ફરીથી આપણે સાબિતીમાં લખી હવે તમારે અહીંયા B બિંદુમાંથી લંબ દોરવાનો છે બી એટલે બી બિંદુમાંથી એસી પર લંબ દોરવાનો બી બિંદુમાંથી એસી પર લંબ એટલે લખીએ બી ડી લંબ એસી જેવો તમે લંબ દોર્યો એટલે આ ડી બિંદુ છે બિંદુ બી એ એસી પર હોય માટે બિંદુ ડી એસી પર હોવાથી આથી આટલો ભાગ અને આટલો ભાગથી એસી બને આટલો અને આટલો માટે લખી શકો એસી બરાબર એટલું એડી વત્તા આટલું ડીસી સમીકરણ નંબર 2 આપીએ આ બિંદુ છે ડી એસી પર છે માંથી એટલે એડી અને ડીસી એ બેનો સરવાળો કરો એટલે એસી થાય હવે પ્રમેય 6.6 મુજબ પ્રમેય 6.6 જે એ સમરૂપતાનો પ્રમેય છે એમાં આપણે જોઈએ
તો સમૃદ્ધતાની વ્યાખ્યા તમે આગળ શીખી ગયા છો તો કે બે ત્રિકોણ હોય એબીસી અને ડીઈએફ આ બે ત્રિકોણ હોય તો સમૃદ્ધતાની વ્યાખ્યા અનુસાર આ બાજુના છેદમાં આ બાજુ એબી ના છેદમાં ડીઈ બરાબર બીસી ના છેદમાં ઈએફ બરાબર એસી ના છેદમાં ડીએફ આવી તમે સમરૂપતાની વ્યાખ્યા શીખી ગયા છો જેનો આપણે ઉપયોગ આ પ્રમેયમાં કરીએ છીએ હવે પ્રમેય 6.6 મુજબ ત્રિકોણ એડીબી સમરૂપ ત્રિકોણ એબીસી અહીંયા મેં લખ્યું છું એડીબી સમરૂપ ત્રિકોણ એબીસી હવે એ સમજીએ આપણે અહીંયા ની આકૃતિ જોઈએ એબીસી જે આપણે પક્ષમાં દોર્યો હતો તે ત્રિકોણ એબીસી ત્રિકોણ આપણે પક્ષમાં જે દોર્યો હતો આકૃતિમાં એ ત્રિકોણ એબીસી અહીંયા કોઈ છો છે બીજો એડીબી હવે અહીંથી લેવાનું છે આઈએ આડી આઈએ ના ડી અહીંયા બનશે કાટખૂણ લંબ દોરવાથી એ કાટખૂણ બનશે એથી એ બી આ કાટખૂણ હતા અહીંયા કાટખૂણ આગળ જતા અહીંયા આવશે બી અહીંયા આપણે લખશું બી હવે સમરૂપતાની વ્યાખ્યા પ્રમાણે આ બાજુના છેદમાં આ બાજુ એડીના છેદમાં એડી બરાબર એડીના છેદમાં એડીના છેદમાં એડી એ જ પ્રમાણે આ બાજુ લઈએ એબી ના છેદમાં એસ ત્રીજી આ બાજુ લઈ શકો પણ એની જરૂર છે નહીં માટે ચોકડી ગુણાકાર આનો આની સાથે ગુણાકાર આ બી નો ગુણાકાર અને આ બી નો ગુણાકાર એ ડી ગુણ્યા આ બી નો ગુણાકાર આ બી નો ગુણાકાર એસ એવી રીતે અહીંયા ગુણાકાર આ બી નો એ બી ગુણ્યા એબી માટે એબી ગુણ્યા એસી એબી ગુણ્યા એબી એબી નો વર્ગ સમીકરણ નંબર એક હવે તે જ પ્રમાણે બીજો ત્રિકોણ આવશે આ ત્રિકોણ લેવાઈ ગયો આ ત્રિકોણ લેવાઈ થઈ હવે જે અહીંયા છે આ ત્રિકોણ આ રેડ કલરનો ત્રિકોણ છે એને આપણે લઈએ તે જ પ્રમાણે ત્રિકોણ બી ડી સી સમરૂપ એ બી સી જો આ બી ડી સી આ ત્રિકોણ પેલા આપણે આનો ઉપયોગ કર્યો બ્લુ કલરનો હવે અહીંયા રેડ કલરનો છે ત્રિકોણ બી ડી સી સમરૂપ ત્રિકોણ એ બી સી સમરૂપતાની વ્યાખ્યા મુજબ ફરીથી આપણે એનો ઉલ્લેખ કરીએ આપણો ત્રિકોણ એબીસી છે એ દોરી નાખીએ એ બી સી જે આપણે પક્ષમાં લખો તો હવે આ ત્રિકોણ બી ડી સી પેલા બી પછી અહીંથી અહીંયા જાવ એટલે કાટખૂણ બને છે એટલે ડી અને નીચે એટલે સી જો આ બી અહીંયા બી આ કાટખૂણ બને બી અહીંયા કાટખૂણ બને બી બી ડી સી અને આ વ્યવસ્થિત આમ લખ્યો છે સમરૂપતાની વ્યાખ્યા પ્રમાણે સમરૂપતાની વ્યાખ્યા પ્રમાણે અહીંયા આપણે આ બાજુ લઈએ આ બાજુ ડીસી ના છેદમાં બીસી બરાબર આ બાજુ બીસી ના છેદમાં એસી
પેલા ત્રિકોણમાં આપણે આ બાજુ પણ લઈ શકાય એની જરૂર છે નહીં માટે ચોપડી ગુણાકાર આનો આની સાથે ગુણાકાર આનો આની સાથે ગુણાકાર આ બે નો ગુણાકાર કરીએ DC ગુણ્યા AC બરાબર આ બે નો ગુણાકાર BC ગુણ્યા DC માટે DC ગુણ્યા AC અહીંયા BC ગુણ્યા BC BC નો વર્ગ સમીકરણ નંબર 2 હવે આ પહેલું સમીકરણ છે આ બીજું સમીકરણ છે આ બે સમીકરણ છે એનો આપણે સરવાળો કરીએ સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા આ સમીકરણ આપણે સરવાળો કરવાનો છે ડાબી ડાબી બાજુનો અને જમણી જમણી બાજુ તો ડાબી બાજુમાં છે અહીંયા ડાબી બાજુમાં છે AD ગુણ્યા AC વત્તા આ ડાબી બાજુ હવે જમણી બાજુ અહીંયા આ બીજું સમીકરણ છે એની ડાબી બાજુ છે DC ગુણ્યા AC બરાબર AD ગુણ્યા AC આ અને આ DC ગુણ્યા AC ડાબી ડાબી સરવાળો એવું જ અહીંયા આ બાજુ જમણી બાજુનો સરવાળો AB નો વર્ગ વત્તા આની જમણી બાજુ છે BC નો વર્ગ તો સમીકરણ 1 અને 2 નો સરવાળો સમીકરણ 1 છે આ સમીકરણ 2 છે અને ડાબી બાજુ અહીંયા લખી છે અને ડાબી બાજુ અહીંયા વચ્ચે સરવાળો પ્લસ ડિવિઝન જમણી બાજુનો સરવાળો માટે અહીંયા તમે જુઓ તો AC બે જગ્યાએ છે AC કોમન કાઢીએ અહીંયા પણ AC છે અહીંયા પણ AC છે AC કોમન કાઢી લઈએ અહીંયા વચ્ચે AD પ્લસ DC AC કોમન કાઢી લઈએ છીએ AC સામાન્ય અહીંયા વધ્યું AD પ્લસ AC હોય એટલે વધ્યું DC આ બાજુ વધ્યું છે AB વર્ગ વત્તા BC વર્ગ હવે AD વત્તા DC એ પાયા મેં કીધું હતું આર્યું AD વત્તા DC બરાબર AC થાય માટે IAC અહીંયા આપણી પાસે આનો સરવાળો અહીંયા લખ્યો છે AD વત્તા DC સમીકરણ એ સમીકરણ અહીંયા લખ્યો છે AD વત્તા DC AC અહીંયા તમે લખી શકીએ AC બરાબર AB વર્ગ વત્તા BC વર્ગ હવે અહીંયા AC ગુણ્યા AC માટે AC ગુણ્યા AC AC નો વર્ગ બરાબર AB નો વર્ગ વત્તા BC નો વર્ગ તો આપણે જે સાબિત કરવાનું હતું કર્ણનો વર્ગ બરાબર બાકીની બાજુનો વર્ગનો સરવાળો AC વર્ગ બરાબર AB વર્ગ વત્તા BC વર્ગ અહીંયા કુટુંબ સાબિત થઈ છે આ પ્રમેયની અંદર થોડો યાદ રાખવા જેવું છે ત્રણ વસ્તુ આકૃતિ એમાં વ્યાજ દોરવાનો અહીંયા લંબ દોર્યો છે BD ઉપર AC D બિંદુ છે AC પર છે માટે આ યાદ રાખવાનું છે AC બરાબર આટલો ભાગ વત્તા આટલો ભાગ અહીંયા સમીકરણ નંબર 1 ત્યાર પછી બે જુદા જુદા ત્રિકોણ બન્યા છે અહીંયા 1 2 અને મોટો ત્રિકોણ છે ત્રણ ત્રિકોણ એમાં પહેલા આ ત્રિકોણ માટે સમરૂપતાની વ્યાખ્યા ADB સમરૂપ ત્રિકોણ ABC તમને જે અહીંયા દોર્યા હતા બે ત્રિકોણ ABC અને ત્યાર પછી બીજો ત્રિકોણ હતો ADB આ જે ત્રિકોણ દોર્યા હતા ADB આ બ્લુ કલરનો ત્રિકોણ અને આ મોટો ત્રિકોણ એમાં સમરૂપતાની વ્યાખ્યા AD ના છેદમાં AB અને અહીંયા AB ના છેદમાં AC આ લખ્યું પછી આનો ચોકડી ગુણાકાર અને આનો ગુણાકાર અહીંયા છે AB ગુણ્યા AC અહીંયા AB નો ગુણાકાર AB ગુણ્યા AB નો વર્ગ એવો જ બીજો ત્રિકોણ અહીંયા આ ભાગ રેડ કલરનો ત્રિકોણ BDC અને ABC એની આકૃતિ પણ મેં આ રીતે દોરી હતી આ ABC અને અહીંયા છું BDC એમાં
આ બાજુ DC ના છેદમાં BC અને BC ના છેદમાં AC DC ના છેદમાં BC આ બાજુ આના છેદમાં આ બાજુ છેદમાં બને એમાં ચોપડી ગુણાકાર આનોની સાથે ગુણાકાર આનોની સાથે ગુણાકાર આ બેનો ગુણાકાર DC ગુણ્યા AC અહીંયા BC ગુણ્યા BC એટલે BC નો થશે 1 એને સમીકરણ નંબર 2 ત્યાર પછી 1 અને 2 નો સરવાળો કરવાનો છે આની ડાબી બાજુ અને આની ડાબી બાજુનો સરવાળો આ છે અને ડાબી બાજુ છે આ છે અને ડાબી બાજુ જમણી બાજુમાં ab નો વર્ગ વત્તા bc નો વર્ગ બે જગ્યાએ ac છે ac કોમન એટલે ad વત્તા dc બરાબર આ જે છે એમનો આ ac હવે ad વત્તા dc એની આપણે કીધું ઈ આપણે અહીંયા લખવાનું છે એની જગ્યાએ ac ac ગુણ્યા ac ac નો વર્ગ તો આ પ્રમાણે આ રીતનું છે ને હેલો પ્રમાણે છે અહીંયા આકૃતિની કઈ જરૂર છે નહીં આકૃતિ દોરવાની જરૂર નથી આ એક જ આકૃતિ દોરવાની છે આ તો સમજાવવા માટે બે આકૃતિ દોરેલ હતી વિદ્યાર્થી મિત્રો મારા વિડિયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં